આપણે ત્યાં પણ આચાર હોય ત્યારે એ અધર્મી કહેવાય, આચાર ન હોય તો જ્ઞાન પોપટપાટ કહેવાય. બિલ્લી આવે તો ભગ જાણ્યા ને, બિલ્લી આવે તો ભગ જાણ્યા ને, પછી આંખ બીજી દે બિલ્લી આવે. ત્યારે આપણા આચાર જીવનમાં આચાર લાવવા માટે શાસનના મુખ્ય અગ્રક્રમ છે. ભગવાન ભાવી સ્વામી ભગવાન થયા કેટલા વર્ષ રહ્યા? આચાર્ય ભગવાન. હવે સંઘ ની અંદર ભગવાને જે આચાર સ્થાપ્યો એ આચાર આચાર્ય ભગવાન તો કલ્લબ ન કરતા હોત. આજ સુધી જેટલું જ્ઞાન ચાલ્યું આવે છે એ આચાર્ય ભગવાન તો જ્ઞાન સંપન્ન ન થયા હોત, એ આચાર્ય ભગવાન તો શાસનને સમર્પિત ન થયા હોત. ભગવાનના શાસનને સમર્પિત ન થાય તો શાસન ચાલે કે રીતે? શાસન કોનાથી ચાલે? વૈરાગ્યથી ચાલે, સમર્પિતતાથી ચાલે, જ્ઞાનથી ચાલે અને આચારથી ચાલે. ચારથી ચાલે શાનાથી? વૈરાગ્ય, સમર્પિતતા, જ્ઞાન અને આચાર. પેલું શું? વૈરાગ્ય. વૈરાગ્ય, વૈરાગ્ય વગર સમર્પિતતા આવતી નથી. વૈરાગ્ય વગર સમર્પિતતા બનાવટી હોય છે. વૈરાગ્ય વગર મન જ્યારે ફાવે ત્યારે તેમ વર્તે છે. જે આત્મામાં વૈરાગ્ય ન હોય રાત્રે ખાય કરો કે ન ખાય? અને જે આત્મામાં વૈરાગ્ય હોય એ રાત્રે ખાય નહીં, ખાવું પડે તો રડતી આંખે ખાય. વૈરાગ્ય વગરનો રડે નહીં અને રડનારો વૈરાગ્ય હોય તો આચાર પાળવામાં પ્રયત્ન કરે, સમર્પિતતામાં પ્રયત્ન કરે. એટલે વૈરાગ્ય બધા આત્માએ કેળવવું જોઈએ. એ કેળવ્યા પછી અને કેળવવા માટે સમર્પિતતા રાખવી જોઈએ. કોને સમર્પિત? કોને સમર્પિત? ભગવાનને કે જ્ઞાનને? આજ્ઞાને. ભગવાનને સમર્પિત રાખવાના. ભગવાન આપણી ભાઈ અત્યારે હાજર નથી. આપણી ભાઈ હાજર કોણ છે? આચાર્ય. આપણી ભાઈ હાજર કોણ? આચાર્ય ભગવાન. આચાર્ય ભગવાન તો આચાર્ય ભગવાન તો અને જ્ઞાન બે આપણી ભાઈ હાજર છે. ના યશ નો જય ઘોષ જગત માં ગાજે દશે દિશામાં. જય ઘોષ, જય ઘોષ, જય ઘોષ સુરીજી અમારા. જય ઘોષ, જય ઘોષ, જય ઘોષ ગુરુજી અમારા.